નમસ્કાર મિત્રો. સામાન્ય રીતે તમે કોઈ કોલેજમાં અભ્યાસ પૂર્ણ કરો અને પછી નવી યુનિવર્સિટીમાં તમારે એડમિશન લેવાનું હોય ત્યારે માઇગ્રેશન સર્ટિફિકેટ એ ફરજિયાત હોય છે. ધારો કે તમે ગુજરાત યુનિવર્સિટીમાં BA અથવા તો MA પૂરું કર્યું છે અને તમારે ગુજરાત યુનિવર્સિટીમાંથી સરદાર પટેલ યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય તેવા સમયે આ માઇગ્રેશન સર્ટિફિકેટની જરૂર પડતી હોય છે. તો આજે આપણે અહીં માઇગ્રેશન સર્ટિફિકેટ કેવી રીતે કઢાવવું એ માટેની આખી આપણે પ્રોસેસ સમજીશું. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું છે જોઈ લો. તો સૌથી પહેલાં તમારે સર્ચ કરવાનું છે ગુજરાત યુનિવર્સિટી. તો આપણે જોઈ લઈશું ગુજરાત યુનિવર્સિટી.ac.in. મેં અગાઉ પણ એક વખત સર્ચિંગ કરેલું છે એટલા માટે આ દેખાય છે. તો આપણે એના પર ક્લિક કરીશું અને એની વેબસાઇટ ઓપન કરીશું. એની વેબસાઇટ ઓપન કરીશું એટલે આ પ્રમાણે જે એની આખી વેબસાઇટ છે એ પ્રમાણે આવતી હોય છે, તમે જોઈ શકો છો. હવે આપણે આને ડેસ્કટોપ સાઇટમાં જોયું હોય તો અહીંયાથી આપણે ક્લિક કરીશું અને ડેસ્કટોપ સાઇટ છે એના પર ક્લિક કરી દઈશું એટલે આ પ્રમાણે આપણને જોવા મળશે. હવે આપણે શું કરવાનું છે, જ્યારે માઇગ્રેશન સર્ટિફિકેટ કઢાવવાનું હોય તો આપણે ઓનલાઈન સર્વિસ તમે ઉપર જોઈ શકો છો. તો ઓનલાઈન સર્વિસ ઉપર આપણે ક્લિક કરીશું. હવે ઓનલાઈન સર્વિસમાં આપણે ક્લિક કરીએ છીએ તો આ આખા પર ક્લિક થાય છે. તો આપણે મોબાઈલની જે સ્ક્રીન હતી એ પ્રમાણે આખી સ્ક્રીન કરી દઈએ ફરીથી, પછી પ્રયત્ન કરીશું. હવે આપણે ઓનલાઈન સર્વિસ દેખાય છે એના પર ક્લિક કરીએ. હા, તો ઓનલાઈન સર્વિસ આ ખુલી ગયું. ઓનલાઈન સર્વિસ કર્યા પછી આ જે કંઈ ખુલે છે એની આપણે કોઈ જરૂર નથી એટલે ક્લોઝ કરી દઈશું. હવે માઇગ્રેશન સર્ટિફિકેટ કઢાવીએ છીએ એટલે આ પ્રમાણનું તમારે ફોર્મ ઓપન થશે. આ જે ફોર્મ છે આપણે પહેલાં ભરવાનું છે, એટલે કે રજિસ્ટ્રેશન કરાવવાનું રહે છે. તો રજિસ્ટ્રેશન કરાવવા માટે શું કરીશું, આપણે અહીંયા પહેલાં સિલેક્ટ ફોર્મ, એમાં માઇગ્રેશન સર્ટિફિકેટ આપણે ક્લિક કરીશું કારણ કે માઇગ્રેશન સર્ટિફિકેટ કઢાવવાનું છે. હવે માઇગ્રેશન સર્ટિફિકેટ જ્યારે કઢાવીએ છીએ ત્યારે આ પ્રમાણે આપણને સૂચના આપે છે. પહેલી સૂચના જોઈ શકાય છે કે 110 રૂપિયા આપણે ઓનલાઈન ભરવાના રહેશે. હવે માઇગ્રેશન સર્ટિફિકેટ મેળવવા માટે ઓનલાઈન ફોર્મ ભરવાનું રહેશે. ફોર્મ સાથે સ્પષ્ટ વાંચી શકાય તેવી છેલ્લી માર્કશીટ, આ ખાસ યાદ રાખજો, છેલ્લી માર્કશીટ અને અંતિમ કોલેજનું TC એટલે કે ટ્રાન્સફર સર્ટિફિકેટ ઓનલાઈન અપલોડ કરવાનું છે. ત્રીજું શું કીધું છે કે રેગ્યુલર વિદ્યાર્થીઓ કોલેજના લેટર પેડ પર જે તે કોલેજના પ્રિન્સિપાલ અથવા તો ડાયરેક્ટરના સહી સિક્કા સાથેનું નમૂના નંબર 1 ફોર્મેટ ફોર NOC મુજબની NOC ઓનલાઈન અપલોડ કરવાની રહેશે, જેની નોંધ આપણે લેવાની છે. હવે જ્યારે તમે NOC જોશો તો અહીં આગળ હું તમને આગળ બતાવીશ જ્યાં આગળ NOC આપણને જોવા મળશે એ પ્રમાણેનું ફોર્મ NOC આપણે ભરવાની છે. હવે ચોથો નંબર શું કહે છે આપણને, ઓરિજિનલ ટ્રાન્સફર સર્ટિફિકેટ TC યુનિવર્સિટી ખાતે રૂમ નંબર 14માં માઇગ્રેશન સર્ટિફિકેટ લેવા આવતી વખતે અચૂક જમા કરાવવાનું રહેશે. અને ઓરિજિનલ ટ્રાન્સફર સર્ટિફિકેટ યુનિવર્સિટી ખાતે જમા કરાયા વગર માઇગ્રેશન સર્ટિફિકેટ મળશે નહીં, જેની ખાસ નોંધ લેવાની. પણ આ ચોથા નંબરની જે સૂચના છે, મતલબ કે NOC અને માઇગ્રેશન ટ્રાન્સફર સર્ટિફિકેટ જે છે એ રેગ્યુલર જે વિદ્યાર્થીઓએ કર્યું છે એમણે લેવાનું રહે છે. બાકી જેમને એક્સટર્નલ તરીકે કર્યું છે તેમને આ ટ્રાન્સફર સર્ટિફિકેટ કે NOCની કોઈ જરૂર નથી. તેમણે શું કરવાનું છે કે એક્સટર્નલ વિદ્યાર્થીઓએ ટ્રાન્સફર સર્ટિફિકેટમાં તેમજ નમૂના 1 મુજબની NOC અપલોડ કરવાની રહેશે નહીં. એટલે કે છેલ્લા જ સેમિસ્ટરની આપણી જે માર્કશીટ છે એ જ આપણે અપલોડ કરવાની છે. અને છઠ્ઠું, માઇગ્રેશન સર્ટિફિકેટ મેળવવા માટે જરૂરી વિગતો સાથેનું ઓનલાઈન ફોર્મ સબમિટ કરીને 3 વર્કિંગ ડેઝ પછી એટલે 3 દિવસ પછી ફી ભર્યાના પુરાવો તેમજ ઓરિજિનલ ટ્રાન્સફર સર્ટિફિકેટ રૂમ નંબર 14માં રૂબરૂ જમા કરવા બાદ મેળવવાનું રહેશે. ફરીથી કહું છું, 14 નંબરમાં જે આ સર્ટિફિકેટ જમા કરાવવાના છે એમાં ઓરિજિનલ ટ્રાન્સફર સર્ટિફિકેટ માત્ર રેગ્યુલર વિદ્યાર્થીઓ માટે છે, NOC પણ રેગ્યુલર વિદ્યાર્થીઓ માટે છે. માઇગ્રેશન સર્ટિફિકેટમાં જેમને એક્સટર્નલ તરીકે પરીક્ષા આપી છે એમને માત્ર ને માત્ર છેલ્લા સેમિસ્ટરની માર્કશીટની ઝેરોક્સ ત્યાં સબમિટ કરાવવાની છે. તો આ પ્રમાણે આપણે કરવાનું છે, બરાબર છે. પછી આગળ તમારો ફોન નંબર જે પણ છે એ લખી દેવાનો છે. ઈમેલ એડ્રેસ ફરજિયાત છે, ઈમેલ એડ્રેસ પણ નાખી દેવાનું છે. પાસવર્ડ તમારી જાતે જે છે એ ક્રિએટ કરવાનો રહેશે. એટલે આમ કર્યા પછી તમારે રજિસ્ટ્રેશન કરવાનું છે. હવે રજિસ્ટ્રેશન કરશો એટલે તમને એક ચોક્કસ નંબર મળશે, રજિસ્ટ્રેશન નંબર. આપણે જોઈ લઈએ માઇગ્રેશન સર્ટિફિકેટ. આ સૂચના વાંચી લીધી છે. ફોન નંબર આપણે નાખી દઈશું. ત્યારબાદ ઈમેલ એડ્રેસ અને પાસવર્ડ જનરેટ કરવાનો છે.
મિત્રો, તો પાસવર્ડ આપણે કોઈ પણ જનરેટ કરી શકાય. આમ કર્યા પછી આપણે રજિસ્ટ્રેશન કરાવી દઈશું. પાસવર્ડ નાખ્યા પછી આપણે ફરી રી એન્ટર પાસવર્ડ કરવાનો થશે, તો એ પણ આપણે ફરીથી કરી દઈશું અને રજિસ્ટર ઉપર આપણે ક્લિક કરીશું. તો રજિસ્ટર પર ક્લિક કરીશું એટલે આપણને એક આ પ્રમાણે મેસેજ મળશે, જે ઈમેલ એડ્રેસ આપણે જે નાખ્યું છે એના ઉપર એક લિંક જશે. તો એ લિંક આપણે ખોલવાની રહેશે. તો આપણે એક લિંક ખોલી દઈશું. આ પ્રમાણે મેલ એડ્રેસમાં સીધી આપણને આ પ્રમાણે લિંક મળેલ હશે. તો આ લિંક છે એના ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો ક્લિક કરીશું એટલે એની જાતે જ આ પ્રમાણે આપણું ડિયર સ્ટુડન્ટ ઈમેલ આઈડી સક્સેસફુલી વેરીફાઈડ, એન્ટર ઓટીપી રિસીવડ ઓન યોર રજિસ્ટ્રેશન મોબાઈલ નંબર, રજિસ્ટ્રેડ મોબાઈલ નંબર. તો રજિસ્ટર્ડ આપણો જે મોબાઈલ નંબર છે એના ઉપર આપણને ઓટીપી મળશે અને આ મળી ગયો છે જુઓ. તો એ આપણે મોબાઈલ નંબર અહીંયા નાખવાનો છે. ઓટીપી નંબર અહીંયા નાખીશું આપણે. તો આ પ્રમાણે આપણે નાખ્યા પછી વેરીફાઈ કરીશું. તો અહીંયા વેરીફાઈ આપણી જે પણ કંઈક છે ઈમેલ એડ્રેસનું વગેરે. હવે માઇગ્રેશન સર્ટિફિકેટ માર્કેટરનું આપણું આ જે નંબર છે, એપ્લિકેશન નંબર આપણને મળી ગયો છે, જે આપણે કોપી કરી લઈશું અથવા તો ક્યાંક લખી પણ લઈશું, કારણ કે આ જ નંબર પરથી આપણને પછી આગળ જે ફી ભરવાની છે એના માટેની પરમિશન મળશે. તો 22882807 આપણે લોગિન કરીશું. લોગિન ઉપર ક્લિક કરીશું. હવે પાછું એપ્લિકેશન નંબર જે આપણો હતો શું હતો, એ જે પણ કંઈ માઇગ્રેશન માટેનો એપ્લિકેશન નંબર છે એ અહીંયા અલગ અલગ કરેલા છે, એટલે સેવ થયેલા છે એટલા માટે આગળ આવી જાય છે. તો આપણે એના પર ક્લિક કરીશું. પછી પાસવર્ડ જનરેટ કરવાનો છે અને સબમિટ કરીશું. સબમિટ કરશો એટલે આ પ્રમાણેનું તમારે ડેસ્કટોપ પર દેખાશે. હવે ત્યાં આગળ આ 3 જે લાઈન દેખાય છે એના પર ક્લિક કરીશું. જો ફોર્મેટ એનઓસી વિદ્યાર્થીઓ તમને કીધું છે, ફોર્મેટ એનઓસી પર ક્લિક કરશો એટલે તમારે જે પ્રકારનું એનઓસી ફોર્મ છે અહીંયા આગળ આવશે, ડાઉનલોડ કરવાનું છે અને જોઈ લેશો. આ પ્રમાણેનું તમારે નમૂનો 1 જે 14 નંબરમાં રેગ્યુલર વિદ્યાર્થીઓ તેમને આપવાનો છે એ માટે આવશે. આપણે જે હવે જ્યારે તમે ઈમેલની જે લિંક છે એને ક્લિક કરો છો એટલે તમને આગળ એપ્લિકેશન નંબર પૂછે છે અને પાસવર્ડ. એટલે આગળ જે આપણો એપ્લિકેશન નંબર આવ્યો હતો તમે જોયો હતો એ નંબરને આપણે અહીં આગળ નાખવાનો છે. તો આપણો નંબર જે હતો એ એમ કેપિટલમાં આપણે શું કહીશું, MG અને R, માઇગ્રેશન માટે MGR, અને પછી જે પણ આપણો કોઈ નંબર હતો એ નંબર આપણે નાખી દેવાનો છે. દરેક વિદ્યાર્થીને આ નંબર અલગ અલગ આવી શકે છે. તો આ નંબર આપણે અહીં આગળ નાખીશું એટલે નીચે પાસવર્ડ માંગશે. તો પાસવર્ડ જે હતો તમે જે ક્રિએટ કર્યો છે એ પાસવર્ડ તમારે નાખવાનો રહેશે. આ પાસવર્ડ નાખશો એટલે તમારે આગળના પ્રોસેસ માટે એક લિંક એક નવો પેજ ઓપન થશે. આપણે પાસવર્ડ સેવ કરતા નથી. હવે તમે જોઈ શકો છો આગળ 3 ઓપ્શન આપણી પાસે, હોમ, પેમેન્ટ અને ફોર્મેટ ફોર એનઓસી. વિદ્યાર્થીઓ જ્યારે ફી ભરશો, તમે પેમેન્ટ કરશો એના પછી જ તમને આગળની જે પણ કંઈ પ્રોસેસ છે કરવા મળશે. એટલે તમે જોશો આગળ માઇગ્રેશન સર્ટિફિકેટ અમાઉન્ટ 110 રૂપિયા જે પણ આપણું કંઈ છે આવી ગયેલ છે. તો એ આપણે હવે ભરશો એટલે તમારે આગળનું જે પેજ છે એપ્લિકેશન માટેનું એ ખુલશે. વિદ્યાર્થી મિત્રો, ફી ભરશો એટલે તમારું જે ફોર્મ છે એ ખુલી જશે. ફોર્મમાં તમારે જે વ્યવસ્થિત તમારું પહેલાં લાસ્ટ માર્કશીટ છે એના ઉપર જે નામ છે એ જ પ્રમાણે નામ લખવાનું છે. એના પછી તમારે વિવિધ જે માહિતી હશે એ માહિતી ભરવાની છે. માહિતી ભર્યા બાદ તમારે છેલ્લા સેમેસ્ટરની માર્કશીટ અપલોડ કરવાની છે અને પછી તમે અપલોડ કરી દેશો એટલે આગળ તમને એક નવો ઓપ્શન આવશે, પ્રિન્ટ એપ્લિકેશન. એટલે પ્રિન્ટ એપ્લિકેશન ઉપર ક્લિક કરશો એટલે તમારી જે એપ્લિકેશન કરેલી છે એ એપ્લિકેશન તમારી આગળ પ્રિન્ટ મળશે. એટલે તમે ડાઉનલોડ કરશો જેથી કરીને તમારી આગળની એ પ્રિન્ટ ખુલી જશે. તો આ પ્રમાણે તમારે ભરવાનું છે અને આ પછી તમારે રૂમ નંબર 14માં લઈને જશો એટલે તમે જ્યારે 3 દિવસ પછી લઈને જશો એટલે તમને ત્યાંથી માઇગ્રેશન સર્ટિફિકેટ આપી દેશે. તો ચોક્કસથી આ માહિતીમાં ખ્યાલ આવી ગયો હશે અને તમે તમારું માઇગ્રેશન સર્ટિફિકેટ જાતે જ કઢાવી શકો છો, કોઈ જગ્યાએ જવાની જરૂર પણ નથી.